હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું સ્ટ્રોબેરી આઈસ કેન્ડીની રેસીપી। તો ગરમીઓની સિઝનમાં ખાવાની મજા પડી જાય તેવી આ આઈસ કેન્ડી એકદમ ઝડપથી બનીને તૈયાર થઈ જશે અને બહુ જ ટેસ્ટી એવી લાગશે। અને ફક્ત 10 જ રૂપિયામાં તમે આ આઈસ કેન્ડી પૂરા પરિવાર માટે બનાવીને તૈયાર કરી શકશો। તો ચાલો એકદમ ઝટપટ બની જાય તેવી આઈસ કેન્ડી બનાવવાનું શરૂ કરીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો। અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ બટનને પ્રેસ કરજો, એટલે મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો હવે સ્ટ્રોબેરી આઈસ કેન્ડી બનાવવા માટે મેં અહીંયા જે સ્ટ્રોબેરી ફ્લેવરની ચોકલેટ આવે છે તે એલ્પલીબે ચોકલેટ લઈ લીધી છે। તો તમારે આ આઈસ કેન્ડી બનાવવા માટે જે સારી કંપનીની એલ્પલીબેની ચોકલેટ આવે છે તેનો જ યુઝ કરવાનો છે। આ ચોકલેટ તમને માર્કેટમાં એકદમ આસાનીથી મળી જશે, પણ જો તમને ના મળે તો તમે કોઈ પણ કંપનીની યુઝ કરી શકો છો। તો હવે ચોકલેટને આપણે આ રીતે તોડી લઈશું અને તમે જોઈ શકો છો આ રીતની આપણી અંદરથી ચોકલેટ નીકળશે। તો હવે બિલકુલ આ જ રીતે આપણે બાકીની બધી ચોકલેટને તોડીને અલગ કરી લઈશું। તો અહીંયા આઈસ કેન્ડી બનાવવા માટે આપણે બધી ચોકલેટનો યુઝ નથી કરવાનો, ફક્ત 10 જ ચોકલેટમાંથી આપણે આ આઈસ કેન્ડી બનાવીશું। તો અહીંયા મેં આ રીતે 10 ચોકલેટ તોડીને અલગ કરી લીધી છે। તો હવે આપણે એક નાનું મિક્સર જાર લઈશું અને બધી ચોકલેટને મિક્સર જારમાં ઉમેરી દઈશું અને હવે તેમાં 1/3 કપ જેટલી ખાંડ ઉમેરીશું। તો અહીંયા ખાંડનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો, પણ આટલી ચોકલેટ માટે 1/3 કપ જેટલી ખાંડ એકદમ પરફેક્ટ છે। તો હવે ખાંડ અને ચોકલેટ બંનેનો આપણે એકદમ ફાઇન પાવડર બનાવીને તૈયાર કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં ચોકલેટ અને ખાંડ બંનેનો આ રીતે એકદમ ફાઇન પાવડર બનાવીને તૈયાર કરી લીધો છે। તો અહીંયા આઈસ કેન્ડી બનાવવા માટે તમારે ચોકલેટનો અને ખાંડનો આ રીતે એકદમ ફાઇન પાવડર બનાવીને તૈયાર કરવાનો છે। તો હવે એક મિક્સિંગ બાઉલ લઈશું અને આપણે જે ચોકલેટ અને ખાંડનો પાવડર બનાવીને તૈયાર કર્યો તે બાઉલમાં ઉમેરીશું અને હવે તેમાં 1 કપ જેટલું દૂધ ઉમેરી દઈશું। તો અહીંયા મેં નોર્મલ દૂધ જ લીધું છે, અહીંયા આપણે ગરમ કરેલું કે પછી રૂમ ટેમ્પરેચર ઉપર હોય તેવા દૂધનો ઉપયોગ બિલકુલ પણ નથી કરવાનો। અને હવે તેમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને હવે બધી જ વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। તો થોડીક જ વારમાં આપણે મિક્સરને આ રીતે મિક્સ કરીશું એટલે તેનો પિંક એવો કલર આવી જશે। તો અહીંયા ફક્ત તમે દૂધનો પણ ઉપયોગ કરી શકો છો, કે પછી દૂધ તમે યુઝ કરવા ના માગતા હોય તો ફક્ત પાણીમાંથી પણ આ આઈસ કેન્ડી બનાવીને તૈયાર કરી શકો છો, કે પછી આ રીતે દૂધ અને પાણી બંને મિક્સ પણ કરી શકો છો। તો તમે જોઈ શકો છો થોડીક જ વારમાં આપણે મિક્સ કરીશું એટલે આ રીતે એકદમ પિંક એવો આપણા મિક્સરનો કલર થઈ જશે। તો આપણા ચોકલેટ અને ખાંડનો બધો જ પાવડર દૂધ અને પાણી સાથે એકદમ સારી રીતે મિક્સ ના થઈ જાય ત્યાં સુધી તમારે આ રીતે તેને મિક્સ કરતા જવાનું છે। તો હવે આઈસ કેન્ડી બનાવવા માટે આપણું મિક્સર એકદમ તૈયાર છે। તો હવે આઈસ કેન્ડી બનાવવા માટે મેં અહીંયા આ રીતનું એક મોલ્ડ લઈ લીધું છે। તો હવે આ રીતે આપણે મિક્સરને મિક્સ કરતા જઈશું અને બધા જ મોલ્ડમાં તેને ભરી લઈશું। તો અહીંયા જો તમારી પાસે આ રીતનું મોલ્ડ ના હોય તો તમે કોઈ પણ ગ્લાસમાં કે પછી જે ચાના કપ આવે છે તેમાં પણ આ આઈસ કેન્ડી બનાવી શકો છો। તો બિલકુલ આ જ રીતે આપણે બધા મોલ્ડમાં મિક્સર ભરી લઈશું। તો હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ બટનને પ્રેસ કરજો, એટલે મારી દરેક નવી રેસીપી જ્યારે હું અપલોડ કરીશ તેની નોટિફિકેશન્સ તમને ડાયરેક્ટ મળી જશે અને આ બિલકુલ ફ્રીમાં છે। તો તમે એકવાર આ કેન્ડી બનાવીને જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી લાગશે અને ખાસ કરીને બાળકોને તો બહુ જ પસંદ આવશે। તો અહીંયા મેં બિલકુલ આ જ રીતે બધા મોલ્ડમાં મિક્સર ભરી લીધું છે। તો હવે આપણે આ રીતે ઢાંકણ લગાવી દઈશું। તો અહીંયા મેં મોલ્ડની સાથે જે ઢાંકણ આવે તે જ લીધા છે, પણ જો તમારી પાસે ઢાંકણ ના હોય તો તમે કોઈ પણ પ્લાસ્ટિકની કોથળી કે પછી એલ્યુમિનિયમ ફોઇલનો પણ ઉપયોગ કરી શકો છો। અને હવે બધા જ મોલ્ડમાં આપણે આ રીતે આઈસ સ્ટીક લગાવી દઈશું। તો હવે આ રીતે બધા જ મોલ્ડમાં આઈસ સ્ટીક લગાવી લીધા પછી આપણે આઈસ કેન્ડીને સેટ થવા માટે ફ્રીઝરમાં 7 થી 8 કલાક માટે રાખી દઈશું।
તો અહીંયા મેં 8 કલાક માટે કેન્ડીને સેટ થવા માટે ફ્રીઝરમાં રાખી દીધી હતી અને તમે જોઈ શકો છો આપણી કેન્ડી એકદમ સરસ રીતે સેટ થઈ ગઈ છે. તો હવે બધા જ મોલ્ડના ઢાંકણને આપણે અલગ કરી લઈશું. અને હવે આપણી આઈસ કેન્ડીને અલગ કરવા માટે તેને 2 થી 3 મિનિટ માટે રૂમ ટેમ્પરેચર ઉપર આવવા દઈશું. તો 2 થી 3 મિનિટ જેવું થઈ જાય પછી તમે જોઈ શકો છો આપણી આઈસ કેન્ડી એકદમ આસાનીથી મોલ્ડમાંથી નીકળી આવે છે. તો અહીંયા ફક્ત 10 જ રૂપિયામાં તમે પૂરા પરિવાર માટે આ રીતે આઈસ કેન્ડી બનાવીને તૈયાર કરી શકશો અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી એવી લાગશે. તમે જોઈ શકો છો બધી જ આઈસ કેન્ડી મોલ્ડમાંથી એકદમ સરસ રીતે નીકળી આવે છે. તો તમે ક્યારે આ રીતે સ્ટ્રોબેરી ચોકલેટમાંથી આઈસ કેન્ડી ના બનાવી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. બહુ જ ટેસ્ટી એવી લાગશે અને એકદમ ઝડપથી બની જશે. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ બટનને પ્રેસ કરજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.